વાત કરીશું મધ્ય ગુજરાતની વડોદરા જિલ્લાની. વડોદરા જિલ્લાના સાવલી સહિતના પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. સાવલી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ, ટુંડાવ, લાંબડા, પુરા, મંજુસર ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. લસુંદરા, શુભેલા, ઉપસવા, અંજેસાર ગામમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે અને કેટલીક જગ્યાએ છૂટોછવાયો વરસાદ તો કેટલીક જગ્યાએ સારો એવો વરસાદ છે તે વરસ્યો છે. તો મધ્ય ગુજરાતમાં વડોદરામાં પણ વરસાદ અને વડોદરાની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. સાવલી તાલુકામાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ એન્ટ્રી કરી. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી તો એક તરફ ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે વડોદરામાં એટલે કે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ વરસવાનો છે. આગામી 5 દિવસ પણ આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે તાલુકાના ટુંડાવ, લાંબડા, પુરા, મંજુસર, લસુંદરા, શુભેલાવ, પસવા, અંજેસાર, નમીસરા જેવા વિસ્તારો છે ત્યાં વરસાદ વરસ્યો છે. તો વધુ વિગત મેળવીશું. સંવાદદાતા કૃણાલ શર્મા લાઈવ જોડાઈ ચૂક્યા છે. કૃણાલ, વડોદરામાં વરસાદી માહોલ છે. વડોદરા શહેરી વિસ્તારોમાં તો વરસાદ વરસ્યો જ છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. કેવા પ્રકારનો વરસાદ, આગામી કેટલા દિવસ વરસાદની આગાહી? બિલકુલ, જે રીતે વડોદરા અને મધ્ય ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હતો ત્યારે ફરી એકવાર આજે સવારે જ્યારે કરા ડિબાંગ વાદળો ઘેરાયેલા હતા, લાગતું હતું કે વરસાદ પડશે, પરંતુ આખરે બપોર બાદ એટલે કે લગભગ 15-20 મિનિટ પહેલાં 2:30 વાગ્યાથી આ વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસતો વરસાદ હતો, જે હાલ અહીંયા પોતે ઉગ્રસ્વરૂપ ધારણ કરી રહ્યો છે અને વધુ તેની ઝડપ પણ વધતી જાય છે અને હજુ પણ એક સપ્તાહ સુધી વરસાદની આગાહી તો છે, પરંતુ આજથી જાણે ફરી એકવાર મેઘરાજાએ આગમન કર્યું હોય વડોદરા શહેર અને મધ્ય ગુજરાતમાં તેવા દ્રશ્યો હાલે આ જોવા મળી રહ્યા છે. સાથે જે જિલ્લાઓ છે વડોદરાના, જે 6 તાલુકાઓ છે ત્યાં પણ હાલ વરસાદ ધીમે ધીમે વરસી રહ્યો છે. કરજણ, પાદરા, સાવલી, ડેસર, વાઘોડિયા આ તમામ સ્થળો પર પણ હાલ વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોને ક્યાંક ચિંતા હતી કે જે મેઘરાજાએ વિરામ લીધો છે કદાચ તેમના પાકને સુકાઈ જાય, પરંતુ આખરે મેઘરાજાની એન્ટ્રી થતાં ખેડૂતો તો ખુશખુશાલ છે, પરંતુ જે રાહદારીઓ છે, લોકો છે, નાગરિકો છે, તેઓને પણ ક્યાંક બફારાથી રાહત તો મળી છે. કેટલાક વાહન ચાલકો કે જેઓ રેનકોટ કે અન્ય છત્રી વધુ લઈને આવ્યા ન હોય તેઓ ભીંજાયા તો છે, પરંતુ તેમને પણ બફારાથી રાહત મળતા તેઓ પણ ખુશ જણાઈ રહ્યા છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જે રીતે વડોદરા શહેર જિલ્લામાં સૌથી વધુ ટામેટા હોય, કેળા, ડાંગર, કપાસ આ તમામ વસ્તુની ખેતી મોટી સંખ્યામાં થાય છે. તમાકુ આની ખેતી ખૂબ જ મોટી સંખ્યામાં થતી હોય છે, તે ક્યાંક સુકાઈ જવાની ભીતિ હતી, પરંતુ આખરે વરસાદે આગમન કરતાં તે ચિંતા ક્યાંક ખેડૂતોના માથેથી દૂર તો થઈ છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે 7 દિવસ જ્યારે વરસાદ વરસશે ત્યારે વડોદરાનું આજવા સરોવર કે જ્યાંથી વડોદરા શહેરને પીવાનું પાણી આખું વર્ષ મળતું હોય છે તેનું લેવલ પણ 209 ફૂટે જઈ રહ્યું હતું. લેવલ ઘટતું હતું ત્યારે ચિંતા તંત્રને પણ હતી, પરંતુ હવે જ્યારે વરસાદ વરસી રહ્યો છે અને આગામી 7 દિવસ પણ ભારે વરસાદની આગાહી છે ત્યારે આ વડોદરા શહેર માટે પણ જાણે પીવાના પાણી માટે જીવતદાન મળ્યું હોય તે હાલ જાણી શકાય છે. જી બિલકુલ, થી આભાર તમામ વિગતો બદલ.